નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌની યુટ્યુબ ચેનલ travadi લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર શેડ્યુલિંગ અલ્ગોરિધમમાં આપણો નેક્સ્ટ શેડ્યુલિંગ અલ્ગોરિધમ આવે છે રાઉન્ડ રોબિન શેડ્યુલિંગ અલ્ગોરિધમ. આ અલ્ગોરિધમ શું છે, કઈ રીતના કામ કરે છે, એનું એક્ઝામ્પલ આપણે આ વિડીયોની અંદર જોશું. છે સાવ એકદમ ઈઝી. ઓલરેડી આ વસ્તુ જે છે એ રિયલ લાઈફમાં તમે બધા ઇમ્પ્લિમેન્ટેશન કરો છો. જ્યારે ફોર એક્ઝામ્પલ આપણે દવાખાનાની અંદર ગયા ડોક્ટરને બતાવવા, ડોક્ટરને અંદર તમે જ્યારે બતાવવા જાઓ ત્યારે ટાઈમ લિમિટ જે છે એ ફિક્સ કરેલી છે કે ભાઈ ડોક્ટરને અંદર તમે જ્યારે મળવા જાઓ છો તમારી બીમારી દેખાડવા માટે 5 મિનિટથી વધારે ટાઈમ જે છે એ તમને નહીં આપી શકે. તો એના પછી શું, તમે જ્યારે ડોક્ટરને અંદર બતાવવા જાઓ છો ને તમારી 5 મિનિટ પૂરી થઈ જાય પછી તમારે બેઠવાનું પાછું વેઇટિંગમાં બહાર. પછી પાછો જ્યારે તમારો વારો આવે ત્યારે તમારે પાછું 5 મિનિટ માટે અંદર જવાનું. એમ ત્યાં સુધી તમારી પ્રોસેસ જે છે એ તમારી પૂરી નહીં થાય ત્યાં સુધી તમારી પર્ટિક્યુલર જે પ્રોસેસીસ છે એ રનિંગ ક્યુમાંથી રેડી ક્યુમાં અને રેડી ક્યુમાંથી પછી રનિંગ ક્યુમાં જાય જ્યાં સુધી ફિનિશ ન થાય ત્યાં સુધી. એની પાછળ જે અલ્ગોરિધમ જે વર્ક કરે છે એ છે રાઉન્ડ રોબિન શેડ્યુલિંગ અલ્ગોરિધમ. કે જ્યાં સુધી એનું પૂરેપૂરું કામ જે છે 100% પૂરું ન થાય ત્યાં સુધી તે રેડી ક્યુમાંથી રનિંગ ક્યુમાં અને રનિંગ ક્યુમાંથી રેડી ક્યુમાં જે છે એ મુવમેન્ટ થયા કરશે. તમારે શું છે અલ્ગોરિધમની અંદર કે વન ઓફ ધ ઓલ્ડેસ્ટ, સિમ્પલેસ્ટ એન્ડ વાઇડલી યુઝ શેડ્યુલિંગ અલ્ગોરિધમ. અને નેક્સ્ટ આપો છે પ્રિમિલરી યુઝડ ઇન ટાઈમ શેરિંગ એન્ડ મલ્ટી યુઝર સિસ્ટમ. કે આ અલ્ગોરિધમ જે છે કઈ જગ્યાએ યુઝ છે, ટાઈમ શેરિંગ ઓપરેટિંગ સિસ્ટમમાં જે ટાઈપની સિસ્ટમ બનતી હોય એમાં, મલ્ટી યુઝર સિસ્ટમની અંદર યુઝ થાય છે. એની સિવાયનું બીજું એક્ઝામ્પલ આપણે જોવું હોય તો એસબીઆઈ બેંકની અંદર જે આપણે ટોકન ફી આપે છે ભાઈ એ ટાઈમ સુધીમાં જે છે એ પૈસા જમા કરાવી દેવાના. જો એ ટાઈમે તમારું કામ પૂરું ન થાય તો તમારે પાછું નવું ટોકન જનરેટ કરીને પાછું બેઠવાનું વેઇટિંગમાં, પાછું વારો આવે ત્યારે જવાનું. એની પાછળ જે અલ્ગોરિધમ કામ કરે છે રાઉન્ડ રોબિન શેડ્યુલિંગ અલ્ગોરિધમ જ કામ કરે છે. હવે એની અંદર બે વસ્તુ જે છે એ ખાસ યાદ રાખવી જરૂરી છે. એક તો આવે છે ટાઈમ ક્વોન્ટમ અને સેકન્ડ આવે છે કન્ટેક્સ્ટ સ્વિચ. શું છે ટાઈમ ક્વોન્ટમ? કે પ્રોસેસ રેડી ક્યુ ટુ મૂવ ટુ સિલેક્ટ રનિંગ ક્યુ ઇન સીપીયુ ફોર એક્ઝિક્યુશન. જ્યારે તમારી કોઈ પ્રોસેસ જે છે એ રેડી ક્યુ મીન્સ વેઇટિંગમાં બહાર પડેલી હોય ને એમાંથી સિલેક્ટ કરીને એને સીપીયુમાં મૂકે એક્ઝિક્યુશન માટે, મીન્સ રનિંગ કરવા માટે રનિંગ ક્યુની અંદર. તો એ વસ્તુને તમારે કહેવાશે ટાઈમ ક્વોન્ટમ. ટાઈમ ક્વોન્ટમ ફિક્સ હોય કે 2 મિનિટ 3 મિનિટ એવો પર્ટિક્યુલર ટાઈમ ફિક્સ હોય કે આ ટાઈમ સુધી પ્રોસેસ જે છે એ સીપીયુની અંદર એક્ઝિક્યુશન માટે રહેવી જોઈએ. જો એ ટાઈમ એનું કામ પૂરું ન કરી શકે તો એ પાછી વેઇટિંગમાં આવી જશે. સેકન્ડ કોન્સેપ્ટ આવે છે કન્ટેક્સ્ટ સ્વિચ. કન્ટેક્સ્ટ સ્વિચ છે શું કે જ્યારે તમારી કોઈ પ્રોસેસ જે છે એ ચાલુ હોય રનિંગ ક્યુની અંદર એને પાછી તમે મોકલો છો વેઇટિંગની અંદર મીન્સ રેડી ક્યુની અંદર. તો એ જે તમે ટ્રાન્સફર કરો છો એ વસ્તુને તમારે કહેવાશે કન્ટેક્સ્ટ સ્વિચ. એટલે રાઉન્ડ રોબિન શેડ્યુલિંગની અંદર ટાઈમ ક્વોન્ટમ અને કન્ટેક્સ્ટ સ્વિચ બે તમારે મહત્વના કોન્સેપ્ટ છે. ત્યારબાદ આપણે રાઉન્ડ રોબિન અલ્ગોરિધમનું એક્ઝામ્પલ જે છે એ આપણે જોઈએ. આપણી આ પ્રોસેસના નંબર છે P1, P2, P3 અને P4. ત્યારબાદ આપ્યો છે અરાઇવલ ટાઈમ 0, 1, 2 અને 4. પછી આપ્યો છે બસ ટાઈમ 5, 4, 2 અને 1. બે વસ્તુ આમાં પ્રોપર જે છે એ મેન્ટેન કરતા આવડશે તો તમે આ દાખલો તમને સાવ ઇઝી લાગશે. હવે એમાં તમારે એક તો આવે છે રેડી ક્યુ અને બીજું આવે છે રનિંગ ક્યુ. ફર્સ્ટ સ્ટેપની અંદર શું કરવાનું કે અરાઇવલ ટાઈમ જે છે એમાં 0 થી સ્ટાર્ટ કરવું. અરાઇવલ ટાઈમમાં 0માં કઈ પ્રોસેસ આવે છે કે તો પહેલી પ્રોસેસ આવે છે P1 અને ટાઈમ ક્વોન્ટમ જે છે એ ફિક્સ છે કે 2 ટાઈમ સુધી જે છે એ પ્રોસેસ આપણી રનિંગ ક્યુની અંદર રહેવી જોઈએ. અરાઇવલ ટાઈમમાં 0માં આવે છે તો કે P1. પહેલા P1 ને આપણે મૂકશું વેઇટિંગની અંદર. બરોબર, P1 આપણી વેઇટિંગ અંદર એની આગળ પાછળ કોઈ પ્રોસેસ જે છે ને વેઇટિંગમાં છે ને ડાયરેક્ટ એને આપણે મોકલી દેશું રનિંગ ક્યુની અંદર. કેટલા ટાઈમ સુધી ચલાવવાની છે તો કે 2 ટાઈમ સુધી. ટાઈમ ક્વોન્ટમ આપ્યો છે 2 તો એ આપણે 0 થી લઈ
અને 2 ટાઈમ સુધી જે છે એ આપણે ચલાવશું P1. એટલે અહીંયા આપણે 2 ટાઈમ સુધી પ્રોસેસ આપણે ચલાવી, બરોબર છે, P1. તો અહીંયા આપણે 5 માંથી 2 કાઢીએ આપણે, બરોબર, 5 - 2 એટલે આપણી પ્રોસેસ જે છે એ વધશે 3, કારણ કે 2 ટાઈમ સુધી આપણે ચલાવી 5 માંથી. હવે 2 ટાઈમ સુધી આપણે પહોંચ્યા, તો બીજી પ્રોસેસ જે છે 2 ટાઈમ સુધીમાં કઈ અરાઈવ થઈ છે જોવો. અહીંયા આપણે 2 ટાઈમ સુધી પહોંચ્યા, તો 2 ટાઈમ સુધી કઈ પ્રોસેસ, તો કે P2 અને P3, બરોબર, કારણ કે 1 અને 2 આપેલા છે અરાઇવલ ટાઈમ. ચેક કરવાનો આપણે અરાઇવલ ટાઈમ, તો P2 અને P3 ને આપણે મૂકશું વેઇટિંગની અંદર, P2 અને P3. હવે નેક્સ્ટ વસ્તુ શું ચેક કરવાની, કે P2 અને P3 તો વેઇટિંગમાં આવી ગયા, કે 2 ટાઈમ સુધી આપણે ચલાવી, પણ P1 ની પ્રોસેસ હજી આપણી પૂરી નથી. જો અહીંયા 5 માંથી હજી 3 ટાઈમ યુનિટ જે છે એ આપણું બાકી છે, તો અહીંયા આપણે એને પાછી મૂકશું P1 ને વેઇટિંગ. હવે તો આપણી આગળ વેઇટિંગમાં બધી પ્રોસેસીસ છે જ અલગ અલગ, તો અહીંયા આપણે P2 ને મૂકીએ, રહી આવીએ આપણે રનિંગ ક્યુની અંદર. કેટલા ટાઈમ સુધી, 2 ટાઈમ સુધી, ટાઈમ યુનિટ સુધી ચલાવવાની છે. અહીંયા 2 છે, તો 2 માં તમે 2 ટાઈમ ક્વોન્ટમ ઉમેરો તો તમારે થશે 4. 4 સુધી આપણે પહોંચ્યા. બીજું સ્ટેપ, કે તમારે અહીંયા 4 ટાઈમ, અહીંયા ટોટલ બસ ટાઈમ આપ્યો છે 4, અને આપણી પ્રોસેસ ચાલી છે 2 ટાઈમ ક્વોન્ટમ સુધી. 4 માંથી 2 જાય તો 2. હવે નેક્સ્ટ સ્ટેપની અંદર ચેક કરવાનું, 4 સુધી આપણે પહોંચ્યા, અરાઇવલ ટાઈમની અંદર કઈ પ્રોસેસ જે છે એ અરાઇવ થઈ છે, પણ હજી આપણી આ પ્રોસેસ જે છે, બરોબર, 4 ટાઈમ સુધી આપણે પહોંચ્યા છીએ, અને ઓલરેડી P1 આપણી વેઇટિંગમાં છે, એ તો રહેશે જ, પણ 4 ટાઈમ યુનિટ સુધીમાં કઈ નવી પ્રોસેસ જે છે એ અરાઇવ થઈ છે, તો કે 4 ટાઈમ સુધીમાં P4 જે છે એ આવે છે, તો P4 ને આપણે મૂકીએ વેઇટિંગની અંદર. પણ અહીંયા આપણે જોઈ શકો છો કે P2 ની જે પ્રોસેસ જે છે, બરોબર, અહીંયા P2 ની પ્રોસેસ સુધી હાવ પૂરી થઈ નથી, હજી એમાં 2 ટાઈમ યુનિટ જે છે ને એ માંગે છે, તો એને આપણે પાછી મૂકશું અહીંયા વેઇટિંગની અંદર. નેક્સ્ટ પ્રોસેસ આવે છે આપણી P3, તો અહીંયા લઈ આવીએ આપણે P3 ને. P3 ને 2 ટાઈમ ક્વોન્ટમ સુધી ચલાવીએ, એટલે 4 માં આપણે 2 ઉમેરીએ તો કેટલા થાય આપણે 6. P3 જે છે એ આપણો એનો બસ ટાઈમ, તો કે 2 માંથી 2 જાય તો 0, બરોબર. આ P3 નો કાર્યક્રમ જે છે એ આપણો આખો પૂરો થઈ જાય, કારણ કે એ 0 પ્રોસેસ છે એ પૂરી થઈ ગઈ. નેક્સ્ટ સ્ટેપની અંદર શું, અહીંયા 6 સુધી પહોંચ્યા આપણે. હવે અરાઇવલ ટાઈમ ચેક કરવાનો, કે 6 ટાઈમ યુનિટ સુધીમાં કોઈ નવી પ્રોસેસ અરાઇવ નથી થતી ને, જો પ્રોસેસ અરાઇવ થતી હોય આમાંથી, તો એને આપણે અહીંયા રેડી ક્યુ અથવા વેઇટિંગ ક્યુની અંદર મૂકવી. સિમ્પલ છે. પણ હવે કોઈ પ્રોસેસ જે છે એ નથી આવતી, તો હવે આપણે જોઈએ કે P3 પછી આવે છે P1, તો અહીંયા આપણે P1 આપેલો છે, તો એને આપણે અહીંયા રનિંગમાં મૂકીએ. આપણે કેટલા ટાઈમ યુનિટ સુધી ચલાવવાની, તો કે આપણે ચલાવવાની છે ને 2 ટાઈમ યુનિટ, 6 માં 2 ઉમેરીએ તો 8, બરોબર. અહીંયા આપણે બસ ટાઈમમાંથી 3 માંથી 2 જાય તો વધશે 1, બરોબર. પાછું એની જ વસ્તુ ચેક કરવાની, 8 સુધી પહોંચ્યા, તો 8 માં કઈ નવી પ્રોસેસ આવે છે, આવતી હોય તો એને મૂકવાની રેડી ક્યુની અંદર, ન આવતી હોય તો નેક્સ્ટ જેમ પ્રમાણે કન્ટિન્યુ ચાલે છે એમ ચાલતું જવાનું. હજી જો આની અંદર 1 ટાઈમ યુનિટ જે છે એ બચ્યું છે આપણું, અહીંયા 8 સુધી પહોંચ્યા નથી, 1 ટાઈમ હજી પહોંચે છે. જ્યાં સુધી આ બધી બસ ટાઈમ 0 નહીં થાય ત્યાં સુધી પ્રોસેસ બધી વેઇટિંગમાં જતી રહેશે. એટલે P2 પછી આપણે એ પ્રોસેસને પાછી લઈ આવશું વેઇટિંગમાં. એકદમ સિમ્પલ છે, જ્યાં સુધી 0 ન થાય ત્યાં સુધી પ્રોસેસ પાછી વેઇટિંગમાં જતી રહેશે. નેક્સ્ટ આવે છે P4, તો P4 ને આપણે અહીંયા લઈ આવીએ. કેટલા ટાઈમ ક્વોન્ટમ સુધી ચલાવવાની, તો કે 2 ટાઈમ ક્વોન્ટમ સુધી. પણ અહીંયા જુઓ, તમે જોઈ શકો છો P4 આપણે માંગે છે ખાલી 1 જ ટાઈમ ક્વોન્ટમ. આમાં આપણે કીધું છે ટાઈમ ક્વોન્ટમ 2 જોવે છે, પણ આપણે 1 ટાઈમ યુનિટની કંઈ ખોટી જરૂર નથી, તો ખોટો આપણે સમય જે છે એ વેસ્ટ નહીં કરીએ. તો અહીંયા આપણે 8 માં આપણે 1 ઉમેરશું તો થઈ જશે 9, અહીંયા તમારી પ્રોસેસ જે છે એ થઈ જશે 0.
ફરીથી કહી દઉં છું શું કર્યું મેં આની અંદર. અહીંયા 9 કઈ રીતે આવ્યા. અહીંયા P4 પ્રોસેસ આપણી છે ને આપણે રનિંગ ક્યુની અંદર મૂક્યું ને અહીંયા એનો બસ ટાઈમ ખાલી આપેલો છે 1 પણ ટાઈમ ક્વોન્ટમ આપેલો છે 2. હવે 2 ટાઈમ ક્વોન્ટમ સુધી આપણે ચલાવવાની કઈ જરૂર છે ને, કારણ કે એક ટાઈમ સુધીમાં પ્રોસેસ આખી પૂરી થઈ જાય છે. તો ખોટી 2 ટાઈમ સુધીમાં શું કામ ચલાવી. રાઉન્ડ રોબિનનો એ જ એક પ્લસ પોઈન્ટ છે કે ટાઈમ ક્વોન્ટમ કરતાં વેલ્યુ જો ઓછી આવતી હોય તો ઓછી વેલ્યુને પહેલાં રિફર કરશે અને પ્રોસેસને પૂરી કરી નાખશે. એટલે ત્યાં તમારી આ જે P4ની પ્રોસેસ જે છે એ આખી પૂરી થઈ જશે. હવે નેક્સ્ટ પ્રોસેસ તમારી આવે છે P2. આ વસ્તુ તો ચેક કરતી જવાની કે 9 ટાઈમ સુધીમાં કોઈ નવી પ્રોસેસ નથી આવતી ને આવતી હોય તો એને એડ કરી દેવાની. નેક્સ્ટ આવે છે P2 ને આપણે રનિંગ ક્યુની અંદર મૂકીએ. બરોબર, 2 ટાઈમ ક્વોન્ટમ સુધી ચલાવીએ. આપણે પહેલાં ચેક કરવાનું કે P2માં 2 કરતાં ઓછી વેલ્યુ નથી ને, તો એટલા ટાઈમ સુધી ચલાવી. P2 2 ટાઈમ સુધી ચલાવે, 9 ને 2 11. બરોબર, અહીંયા તમારે થઈ જશે 0. સિમ્પલ છે, કાંઈ બીજું અઘરું છે નહીં. પછી ચેક કરવાનું 11માં કોઈ નવી પ્રોસેસ નથી આવતી ને આવતી હોય તો પછી વેઇટિંગમાં મૂકી દેવાની અને રેડી ક્યુની અંદર. એના પછી નેક્સ્ટ આવે છે P1. બરોબર, P2 પ્રોસેસ પૂરી થઈ ગઈ. હવે જુઓ P1માં આપણે 1 ટાઈમ યુનિટ જ જોવે છે, ખાલી બસ ટાઈમમાં 1 જ જોવે છે, પણ આપણે અહીં આપે છે 2 તો આપણે 1 જ યુઝ કરવાનું છે. તો 11 ને 1 12. બરોબર, અહીંયા આ પ્રોસેસ જે છે એ થઈ જશે તમારી 0. આ રીતના તમારે આ વસ્તુ જે છે જો તમને રેડી ક્યુ અને રનિંગ ક્યુ મેન્ટેન કરતા આવડી ગયું તો સાવ એકદમ તમારી માટે આમ કહો ને કે હાવ હેલું છે, પણ પ્રોપર મેન્ટેન કરતા આવડવું જોઈએ. બરોબર, આ આખી વસ્તુ જે છે એ આપણે થઈ ગઈ છે રેડી. હવે આપણે સિમ્પલ પહેલાં તો કમ્પ્લીશન ટાઈમ જોઈએ કે બધી પ્રોસેસીસ જે છે એ કમ્પ્લીટ ક્યારે થઈ છે. હવે જો આપણે જે છે આ વસ્તુ જોવાની છે કમ્પ્લીશન ટાઈમની અંદર, રનિંગ ક્યુ જોવાની છે. હવે પહેલા આવે છે P1, તો આપણે છેલ્લેથી જોવાનું છે P1 જે છે એ ક્યારે પૂરી થઈ, તો કે પૂરી થઈ છે 12 ઉપર, તો એ લખી નાખવાના 12. પછી આવે છે P2 છેલ્લે ક્યાં દેખાય છે, તો કે 11 ઉપર, તો એ લખી નાખવાના 11. પછી આવે છે P3 છેલ્લે ક્યાં દેખાય છે 1 2 4 1 ને 6 એ દેખાય છે, તો એ લખી નાખવાના 6. પછી આવે છે P4 ક્યાં દેખાય છે, તો કે 9, તો એ લખી નાખવાના 9. આ રીતના કમ્પ્લીશન ટાઈમ જે છે એ તમારો ગણાશે. હવે એક વસ્તુ આપણે જોઈએ કે આમાં કન્ટેક્ટ સ્વિચિંગ જે છે એ તમને ક્યાં જોવા મળશે. અહીંયા આ જે વસ્તુ જોવો છો P1 જે છે અહીંયા છે, બરોબર, એને પછી આપણે ટ્રાન્સફર કરીને મૂક્યું અહીંયા. એટલે P1 જે તમને અહીંયા જોવા મળ્યું, તો આ વસ્તુ જે તમે જોવો છો આને કહેવાશે તમારે કન્ટેક્ટ સ્વિચિંગ. કે આપણી જે પ્રોસેસ રનિંગ ક્યુની હતી એને પછી આપણે મૂકી વેઇટિંગની અંદર. બરોબર, આને કહેવાશે તમારે સિમ્પલ કન્ટેક્ટ સ્વિચિંગ. એના પછી નેક્સ્ટ આવે છે તમારે ટર્ન અરાઉન્ડ ટાઈમ. બરોબર, કમ્પ્લીશન ટાઈમ માઇનસ અરાઇવલ ટાઈમ. આ કમ્પ્લીશન ટાઈમમાંથી અરાઇવલ ટાઈમ જે છે એ બાદ કરવાનું. 12 0 11 માઇનસ 1 6 માઇનસ 2 અને 9 માઇનસ 4. બરોબર, ટર્ન અરાઉન્ડ ટાઈમ જે છે 12 માઇનસ 0 12, અહીંયા 10 6 માંથી 2 જાય તો 4 અને 9 માંથી 4 જાય તો 5. આ આપણે મળ્યો સિમ્પલ ટર્ન અરાઉન્ડ ટાઈમ. એ જ રીતના આપણે જોઈએ તો કે વેઇટિંગ ટાઈમ, કે આપણી પ્રોસેસ જે છે એ કેટલા ટાઈમ સુધી વેઇટિંગની અંદર રહી, તો ટર્ન અરાઉન્ડ ટાઈમ માઇનસ અરાઇવલ ટાઈમ. વેઇટિંગ ટાઈમ તમારે જો ફાઇન્ડ કરવો હોય તો ટર્ન અરાઉન્ડ ટાઈમ માઇનસ ઓરિજિનલ બસ ટાઈમ. એટલે આ જે વસ્તુ જે આપણો ઓરિજિનલ બસ ટાઈમ છે 5 4 2 ને 1, એમાંથી બાદ કરી દેવાનું 12 10 4 અને 5. અને ઓરિજિનલ બસ ટાઈમ 5 4 2 ને 1, 5 4 2 અને 1. એટલે 12 માંથી 5 જાય તો 7, 10 માંથી 4 જાય તો 6, 4 માંથી 2 જાય તો 2, 5 માંથી 2 1 જાય તો 4. આટલી વસ્તુ જે છે એ તમારે ફાઇન્ડ આઉટ કરવાની છે. એની સિમ્પલ આપણે એવરેજ ગોતવી હોય તો એવરેજ તમે ફાઇન્ડ આઉટ કરી શકો. બરોબર, આ વેઇટિંગ પીરિયડ જે તમને આપેલો છે એ બધાનો સરવાળો કરીને ડિવાઇડેડ બાય 4, જેટલી પ્રોસેસ આપી એટલી પ્રોસેસ, એટલે તમને એવરેજ વેઇટિંગ ટાઈમ, એ જ રીતના એવરેજ ટર્ન અરાઉન્ડ ટાઈમ,
એવરેજ કમ્પ્લીશન ટાઈમ તમને જે છે એ મળી જશે તમને. જો તમને આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, ચેનલ પર ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમને કંઈ ક્વેશ્ચન્સ હોય તો અમને કોમેન્ટ બોક્સમાં તમે જણાવી શકો છો. થેન્ક યુ. જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત.